भरूच जिलाना उद्योगों जीवता बॉम्ब सामन ब्लास्ट थयेली कंपनीनी बाजुमां आवेली थर्मेक्स कंपनीना बे कर्मचारीओना मत अन्य कर्मचारीओ इजाग्रस्त टैंकमां ब्लास्ट थयो होतो 10 किलोमीटरना विस्तारना लोकोने असर थई होत दहेजनी यशस्वी कंपनीमां ब्लास्टनी घटनानी काटमां लोकोना मकानो पर पड्यो होतो ब्लास्टना धड़ाकाथी आसपासनी कंपनी अने ग्रामजनोना जीव ताड़वे चोंट्या हता भरूच जिलाना दहेज पंथकनी अनेक औद्योगिक कंपनीमां अकस्मात भीनुं संकेलातुं होवाना आक्षेपो दहेज औद्योगिक वसाहतमां एक मल्टी स्पेशियालिटी हॉस्पिटल अने एक फायर स्टेशननी जरूर ब्लास्टनी घटनामां इजाग्रस्तोने समयसर सारवार मळी होत तो बे व्यक्तिओना जीव बची गया होत दहेजनी यशस्वी कंपनीना ब्लास्टमां घवायेला कामदारोनी मुलाकात लेता पूर्व मुख्यमंत्री शंकरसिंह वाघेला कामदारोनी मुलाकात ले सांत्वना पाठवा साथे सरकारना भ્રષ્ટાચારના કારણે આવા બનાવો બનતા હોવાના આક્ષેપ લોકોની જિંદગી સાથે રમત ન રમવા જણાવી ઉચ્ચ સ્તરીય તપાસની માંગ भरूच जिल्लाना दहेज पंथकमां अनेक उद्योगो आवेला छे परंतु औद्योगिक कंपनीओमां अकस्मातनी घटना वेळा फायर बॉम्ब एम्ब्युलन्स अने घटनामां इजाग्रस्तोनी समयसर सारवार न मळवाना कारणे पण घणा श्रमिको मोतने भेटता होय छे दहेजनी यशस्वी कंपनीमां ब्लास्टनी घटनाए दहेजमां रहेता लोको जीवता बॉम्ब नजीक रहेता होवाना आक्षेप कर्या छे कारण के ब्लास्टनी घटनामां काटमाळ उड़ी लोकोना घरमां पड़ता ग्रामजनो पण इजाग्रस्त बन्या हता अने मकानोने पण मोटुं नुकसान थयुं हतुं भरूच जिल्लाना वागड़ा तालुकाना दहेज पंथकमां आवेली सेज 2 मां आवेली यशस्वी रसायण प्राइवेट लिमिटेड कंपनीमां बुधवारे सवारे एक ज टैंकमां बे रसायण ठालावमां आवता टैंकमां प्रेशर वधी जवाना कारणे भयंकर ब्लास्ट थयो हतो अने आ ब्लास्टनो धमाको आसपास 500 मीटरनी हदनी कंपनीओना बाड़ी दरवाजाना कांच अने तेओनी कंपनीना छापड़ा पण उड़ी गया हता अने ब्लास्टनो काटमाळ आसपासनी कंपनी तो ठीक परंतु नजीकमां आवेली लखी अने लुवाड़ा गामना रहेणाक विस्तारमां उड़ीने पड़ता ग्रामजनोना छाबराओमां लोखंडना केटलाक टुकड़ा पड़ता घरमां रहेला केटलाक लोकोने पण सामान्य इजा थई हती जेमां एक व्यक्तिना पगमां गंभीर इजा थता तेने सारवारथी खसेडवामां आव्यो हतो अने तेना पगमां 13 जेटला टाँका लेवामां आव्या हता तद उपरांत ब्लास्टनो काटमाळ ग्रामजनोना मकानो उपर पड़ता अनेक लोकोना मकानोना छाबड़ा अने दीवालो पण तूटी पड़ी हती सौप्रथम ग्रामजनोए वावाझोडुं आव्युं हशे तेम मानी लीधुं हतुं परंतु लोको घरनी बहार निकळता आकाशमां धुमाड़ाना गोटे गोटा ऊंचाई सुधी उड़ता कंपनीमां धमाको थयो होवानी वातो वहेती थता लोको धुमाड़ो जोई कंपनी सुधी पहोंची गया था ज्यां ब्लास्ट थयो हतो तेमां इजा पामेला इजाग्रस्तोने पण एम्ब्युलन्स विना टळवर्ता नजरे पड्या हता जो के समग्र दहेज पंथकमां उद्योगोमां आकस्मिक घटनाओ बने छे त्यारे इजाग्रस्तोनी हालत सौथी वधु कफोड़ी बने छे समयसर सारवार न मळवाना कारणे पण मृत्यु पामे छे જ્યારે તાજેતરમાં યશસ્વી રસાયણ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટની ઘટનામાં ઈજાગ્રસ્તો દાઝેલી અવસ્થામાં બહાર નીકળી ગયા હતા પરંતુ તેઓની સારવાર થાય તેવી કોઈ એમ્બ્યુલન્સ કે 108 આવી ન હતી જેના કારણે દહેજમાં પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તથા ફાયર સ્ટેશન ઊભું કરાવવામાં આવે અને તંત્ર જાગે તે માટે કેટલાક લોકોએ ઈજાગ્રસ્તોના વિડીયો બનાવી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યા હતા અને લોકોએ પણ આક્ષેપ કર્યા હતા કે દહેજની આટલી મોટી ઔદ્યોગિક વસાહત હોવા છતાં એક પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કે એક પણ ફાયર સ્ટેશન નથી ત્યારે ભલે તંત્ર મોટા ઉપાડે ઉદ્યોગો ચાલુ કરવા માટે પરવાનગી આપતું હોય પરંતુ દહેજ ઔદ્યોગિક વસાહતમાં ઉદ્યોગોમાં કોઈ પણ દુર્ઘટના સર્જાય તો ઈજાગ્રસ્તોને સમયસર સારવાર મળે અને ઉદ્યોગોમાં આગ લાગી હોય તો આગ ઉપર કાબૂ મેળવવા માટે તાબડતો ફાયર બ્રિગેડ દોડી આવે તે માટે દહેજમાં ફાયર સ્ટેશન ઊભું કરવાની પણ લોક માંગ કરી રહ્યા છે અત્રે ઉલ્લેખની બાબત એ છે કે ભરૂચ જિલ્લાના દહેજ પંથકમાં અગાઉ જીએનએફસીમાં ગેસ ગળતરની ઘટના મેઘમણીમાં બ્લાસ્ટની ઘટના સ્ટર્લિંગ કંપનીમાં પણ દુર્ઘટના સર્જાઈ હતી ત્યારે દહેજ પંથકની અનેક કંપનીઓમાં નાની મોટી દુર્ઘટનાઓ સર્જાય છે અને તેમાં શ્રમિકો જીવ પણ ગુમાવે છે પરંતુ કંપની સત્તાધીશો નહીં જેવું વળતર ચૂકવી મામલાને રફે દફે કરે છે અને ફરી એકવાર સરકારી અધિકારીઓ સાથે મેળા પીપળામાં પોતાના ઉદ્યોગો શરૂ કરી દેતા હોય છે અને ત્યારે વહીવટી તંત્ર પણ આવી ગંભીર દુર્ઘટનાઓમાં કડકાઈથી કંપની સત્તાધીશો સામે કાર્યવાહી કરે તે જરૂરી છે દહેજ જીઆઈડીસીમાં ધમધમતા ઉદ્યોગો વચ્ચે રહેતા હજારો ગ્રામજનો જીવતા બોમ્બ વચ્ચે પોતાના પરિવાર સાથે જીવન વિતાવી રહ્યા છે ત્યારે જીઆઈડીસીમાં ધમધમતા ઉદ્યોગોમાં સેફ્ટીના સાધનો
કામદારોને નિયમિત આપે છે ખરા? અત્યાર સુધીમાં ભરૂચ સેફ્ટી ઇન્સ્પેક્ટર અને લેબર કમિશનરે આકસ્મિક કોઈ કંપનીની મુલાકાત લીધી છે ખરી? તે માત્ર અધિકારીઓને દર દિવાળીએ મોંઘી દોટ ગિફ્ટ પહોંચાડવામાં આવતી હોવાના કારણે અધિકારીઓના પણ કંપની સત્તાધીશો ઉપર છૂપા આશીર્વાદ રહે છે તેવા પણ આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે। જો કે દહેજની યશસ્વ રસાયણ પ્રાઇવેટ લિમિટેડમાં જે ટેન્કમાં બ્લાસ્ટ થયો તેની અસર મોટી થઈ, પરંતુ અન્ય ટેન્ક જે જમીનની બહાર હતી તે ટેન્કમાં બ્લાસ્ટ થયો હોત તો આસપાસના 10 કિલોમીટરના વિસ્તારને નુકસાન થવાની પણ દહેશત હતી। મૃત્યુ આંક પણ મોટો થયો ત્યારે ભરૂચ જિલ્લો જીવતો બોમ્બ ઉપર વસવાટ કરી રહ્યો હોવાના આક્ષેપ સામાજિક કાર્યકર અબ્દુલભાઈ કામટીએ કર્યા છે। આ જે બ્લાસ્ટ થયેલો છે યશસ્વી કંપની દહેજ ખાતે, એની જે ટાંકીઓ છે ને, આ ભૂગર્ભ ટાંકી હતી, જમીનમાં અંદર હતી 15 ફૂટ। આ ટાંકીની અંદર હજારો લીટર કેમિકલ હતું। આ બ્લાસ્ટ અગર જો આ ટાંકી જમીનના ઉપરના ભાગે હોત ને તો અમારી જાણ મુજબ 10 કિલોમીટરનો વિસ્તારમાં આગ પસરી જત ને અસંખ્ય લોકોના જીવ જત। એટલે વહીવટીતંત્ર અને પ્રશાસને ખાસ આ કંપનીઓ પર નિરીક્ષણ કરવું જોઈએ, વખતો વખતે સેફ્ટીના સાધનોની ચકાસણી કરવી જોઈએ, અને જે એના જવાબદાર અધિકારીઓ છે એ ન્યાયિક તપાસ કરી અને જે પણ એને ગુનેગાર હોય એની સામે કાયદેસરના પગલાં ભરી અને FIR નોંધી અને એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી એવી અમારી માંગ છે। દહેજની યશસ્વ રસાયણ પ્રાઇવેટ લિમિટેડમાં જે ટેન્કમાં બ્લાસ્ટ થયો તેની અસર આસપાસની કંપનીમાં પણ થઈ છે, ત્યારે બાજુમાં આવેલી થર્મેક્સ કંપનીના 2 કર્મચારીઓના પણ મોત નિપજ્યા છે, અન્ય કર્મચારીઓને પણ ઈજા થવા પામી છે। ત્યારે થર્મેક્સ કંપનીના 2 મૃતક પરિવારજનોને પણ યશસ્વી કંપનીએ 8 લાખની સહાય કરી છે। તેઓ જે કંપનીમાં ફરજ નિભાવતા હતા તે કંપની દ્વારા પણ મૃતકના પરિવારજનોને સહાય મળે તેવી પણ માંગ ઉઠી રહી છે। યશસ્વી કંપનીમાં થયેલો બ્લાસ્ટ બાજુમાં આવેલી થર્મેક્સ કંપનીના 2 બિહારના કામદારો જેમનું નામ ટીપુરાય રોય અને હરિદર્શન ચૌધરી, એમના પણ આમાં મૃત્યુ થયેલા છે। અસંખ્ય કર્મચારીઓ અલગ અલગ કંપનીઓના ત્યાં ઘાયલ થયેલા છે અને લગભગ અમારી જાણ મુજબ ઘણા લોકો મૃત્યુ પામવા નીપજેલું છે। આ બ્લાસ્ટની તીવ્રતાથી આજુબાજુના લખી ગામ અને લુહાણાની આજુબાજુના ગામોમાં પણ એના લોખંડના પતરા એંગલો અને બ્લાસ્ટ થયેલી ટાંકીના એંગલો ત્યાં પડેલા છે, આનાથી બહુ ભયંકર નુકસાન થયેલું છે। અને વહીવટીતંત્રને અમે અપીલ કરીએ છીએ કે જે યશસ્વી કંપનીમાં બ્લાસ્ટ થયેલો છે એમાં મૃત્યુ પામેલા તમામ લોકોને સારામાં સારી સહાય મળે, એમની તમામ ચપાકાની દવાનો ખર્ચ પણ કંપની ઉઠાવે, અને જ્યારે ટીપુરાય રોય જે બિહારના છે અને હરિદર્શન ચૌધરી એમને યશસ્વી કંપની તરફથી 8 લાખની સહાય જાહેર કરવામાં આવેલી છે, એનું મેડિકલ જે ઇન્સ્યોરન્સ આવે એના લગભગ 10-12 લાખ રૂપિયા સહાય થયેલી છે, અને થર્મેક્સ કંપનીમાં જ્યાં એ લોકો કામ કરતા હતા બાજુની એ કંપનીએ હજુ સહાય જાહેર નથી કરેલી, પરંતુ અમે કંપનીને અપીલ કર્યા કે વહેલામાં વહેલી તકે એમને આ સહાય જાહેર કરો। દહેજની યશસ્વ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટની ઘટનામાં ઈજાગ્રસ્તોને સમયસર સારવાર મળે તે માટે એમ્બ્યુલન્સનો અભાવ જોવા મળ્યો હતો અને ઈજાગ્રસ્તો સારવાર માટે ટળવળતા કંપની બહાર નીકળી આવ્યા હતા, ત્યારે કંપની સત્તાધીશો પણ ઈજાગ્રસ્તથી દૂર ભાગતા વિડીયોમાં કેદ થયા હતા। ત્યારે દહેજ ઔદ્યોગિક વસાહતમાં કંપનીઓમાં આકસ્મિક ઘટનામાં ઈજાગ્રસ્ત પામતા શ્રમિકોને સમયસર સારવાર મળે તે માટે દહેજ GIDCમાં 1 મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને કંપનીમાં આગ લાગે તો આગ ઉપર કાબૂ મેળવવા માટે ફાયર સ્ટેશનની સુવિધા કરવાની માંગ સાથે લોક જનશક્તિ પાર્ટીના અને સામાજિક કાર્યકર તરીકે સેવા આપતા અબ્દુલભાઈ કામટીએ ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરી રજૂઆત કરી છે। જો વિલાય આપણે દહેજ ખાતે અદ્યતન સુવિધા ધરાવતી એક હોસ્પિટલ, વિશાળ હોસ્પિટલ હોય 200 બેડની, તો આ જેટલા પણ પેશન્ટો ભરૂચ દહેજથી ભરૂચ આવવા માટે મિનિમમ 1 કલાકથી 1.5 કલાક થાય એમ્બ્યુલન્સને, આ તો એમ્બ્યુલન્સો ભરૂચથી દહેજ ગઈ અને દહેજથી પેશન્ટ લીધા હતા ઘણા, આ જે કામદારો ઈજા થયેલા હતા તે રસ્તામાં મૃત્યુ થયા, આ બેદરકારી GIDCની છે અને વહીવટીતંત્રની છે। અમે સરકાર સમક્ષ, ગુજરાત સરકાર સમક્ષ માંગ કરીએ ભરૂચ કલેક્ટરશ્રી અને દહેજ કંપનીથી કે ભાઈ દહેજના ભેંસલી ખાતે અને દહેજ ખાતે એક અઢીટન 200 બેડની વિશાળ હોસ્પિટલ બનાવવામાં આવે જેમાં તમામ પ્રકારની સુવિધાથી લેસ હોય, તો આવા વખતે જો કોઈ ઘટના બને તો ટાંકી દે તમામ પેશન્ટોને નજીકની જ હોસ્પિટલમાં સારવાર મળે, તો મૃત્યુઆંક એકદમ ઘટી શકે છે અને નિર્દોષ અને ગરીબ બાળકો જ્યાં મૃત્યુ પામે છે આમાં એમનો જીવ જતો બચી જાય। અને ફાયર બ્રિગેડની ત્યાં કમી છે, આટલું મોટું 700 કમ્પ્યુટર ધરાવતું વિશાળ GIDC હોય અને ફાયર ન જીવી ત્યાં ગાડીઓ હોય, એટલે અમે વહીવટીતંત્ર અને પ્રશાસનને અપીલ કરીએ કે આપણે દહેજ અને ભેંસલી ખાતે એક વિશાળ
ફાયર સ્ટેશન બનાવવામાં આવે જેથી કરીને આવી કોઈ દુર્ઘટના બને આગની તો તાકીદે ત્યાં બંબાઓ પહોંચી અને આગના કાબૂમાં લે અને મોટી જાનહાનિ થતે બચાવે એવી અમારી માંગ છે। દહેજ સેજ 2 માં આવેલી યશસ્વી રસાયણ પ્રાઇવેટ લિમિટેડ કંપની સૌથી છેલ્લી કંપની હોવાના કારણે બ્લાસ્ટની ઘટનામાં માત્ર કંપનીમાં રહેલા કામદારો જ મોતને ભેટ્યા છે। જો આ કંપની અન્ય કંપનીની વચ્ચોવચ હોત અને આવી બ્લાસ્ટની ઘટના સર્જાઈ હોત તો અન્ય કંપનીઓના પણ કચ્છરધાણ થઈ ગયા હોત અને મૃત્યુ અંક પણ મોટો હોત। ત્યારે મોટા ઉપાડે કંપની શરૂ કરવા પરવાનગી આપતા અધિકારીઓ તમામ સેફટી અને સુરક્ષા અંગે સાધનો કંપનીમાં છે ખરા તેની ઝીણવટભરી તપાસ કરીને પરવાનગી આપે તો આવી મોટી દુર્ઘટના ટળી શકે। પરંતુ અધિકારીઓ પણ કંપની સત્તાધીશો સાથે મિલીભગતમાં રહી કંપની ચાલુ કરવા માટે મોટા ઉપાડે પરવાનગી આપી દેતા હોવાના આક્ષેપો પણ ગ્રામજનો કરી રહ્યા છે। ભરૂચના સામાજિક કાર્યકર તરીકે સેવા આપતા અબ્દુલભાઈ કામકીએ દહેજની યશસ્વી કંપનીમાં બ્લાસ્ટની ઘટનામાં મૃત્યુ પામેલા 10 મૃતકો અને 74 જેટલા ઈજાગ્રસ્તોને વળતર ચૂકવવાની માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે અને સમગ્ર ઘટનામાં ઝીણવટભરી તપાસ કરી બે જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ તેઓએ ઉઠાવી છે। એક દુઃખદ ઘટના છે કે જ્યારે માણસ મરી જાય એની મૈયતનો લહજો પણ નહીં જળવાતો ત્યાં કરી એટલી ભયાનક સ્થિતિને અંદર જ્યારે અમે પીએમ ઉપર ગયા તો ત્યાં ડેડ બોડીઓ જમીનની ઉપર મૂકવામાં આવેલી જ્યારે જો આપણી હોસ્પિટલ ભરૂચ સિવિલ હોસ્પિટલના લાખોના ખર્ચે રિનોવેશનના કામો થતા હોય તો કોર્ટ રૂમ બંધ હોવાના કારણે ડેડ બોડીઓ બહાર મૂકવામાં આવે અને એની અંદર જે વાસ દુર્ગમ આવે એનાથી બીમારીઓ થવાના ઘટના છે। જ્યારે કોઈ વ્યક્તિ મરી જાય તો એનો મોતનો મલાજો નથી જળવાતો। આ ભરૂચ વહીવટીતંત્ર સિવિલ હોસ્પિટલની બેદરકારીના કારણે લોક જે ગરીબ અને આપણે બિનવારસી લાશો મળે છે પૈસાના અભાવે એ ડેડ બોડી ત્યાં પડીને સરે જ અને જે પૈસાવાળા હોય તે લોકો જનરલ હોસ્પિટલ રંગૂનમાં આ ડેડ બોડી મૂકવા જાય તો શું આટલી મોટી વિશાળ હોસ્પિટલ છે। હું ભરૂચના કલેક્ટર શ્રી એમડી મોઢિયા સાહેબને ખાસ અપીલ કરું કે સાહેબ વખતો વખતે જ્યારે આવી દુર્ઘટના બનતી હોય તો ગરીબ અને લાચાર લોકો ડેડ બોડી મૂકવા ક્યાં જાય એટલે તાકીદે ભરૂચ હોસ્પિટલ જે સિવિલ હોસ્પિટલનો કોલ્ડ સ્ટોરેજ રૂમ બંધ હાલતમાં છે તાકીદે એને શરૂ કરવામાં આવે ચાલુ કરવામાં જો નહીં કરવામાં આવે તો ભરૂચ સિવિલ હોસ્પિટલને તાળાબંધી કરવામાં આવશે ભરૂચ જિલ્લાની પ્રજાવાટી એવી આજ રોજ હું તમને ટીવીના માધ્યમથી કહેવા માંગુ છું। તાકીદે 48 કલાકમાં આ જે કોલ્ડ રૂમ છે એને બનાવવામાં આવે એવી અમારી માંગ છે। તો ભરૂચ જિલ્લાની દહેજ ઔદ્યોગિક વસાહતમાં મોટા પાયે ઉદ્યોગો ધમધમી રહ્યા છે। ઉદ્યોગોમાંથી નીકળતું પ્રદૂષિત અને કેમિકલયુક્ત પાણી પ્રવાહ સીધે સીધું દરિયામાં છોડવામાં આવતા જળચરોને નુકસાન થતું હોય છે અને જેના કારણે માછીમારોને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે। ત્યારે દરિયામાં સીધે સીધું પ્રદૂષિત કેમિકલ છોડતા કંપની સત્તાધીશો સામે જીપીસીબીએ પણ લાલ આંખ કરવાની જરૂર છે। વાગરા વિધાનસભાના મત વિસ્તારમાં આવેલા દહેજ જીઆઈડીસીમાં ઘણી કેમિકલ અને અન્ય પ્રોડક્ટ ઉત્પાદન કરતી કંપનીઓ આવેલી છે જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક અને બહારના લોકો કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે। હાલમાં યશસ્વી રસાયણ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં થયેલ બ્લાસ્ટમાં 10 લોકોના મૃત્યુ થયા અને 74થી વધુ લોકો ઘાયલ હતા જેમાં ઘણા બચી શકે તેવી હાલતમાં પણ હતા પરંતુ દહેજથી ભરૂચ અંદાજિત 60-70 કિમી દૂર સુધી પ્રાથમિક સારવાર ન મળવાના કારણે મૃત્યુ પામેલા હતા। આ ઘટના તો હાલની છે, ગત વર્ષે આવી જ એક કંપનીમાં પણ આગ લાગી હતી અને દુર્ઘટના પણ સર્જાઈ હતી। ઉપરાંત મેઘમણી કંપનીમાં પણ બ્લાસ્ટ થયો હતો, તેમાં પણ મૃત્યુ પામેલા હતા। બીજી કંપનીઓમાં નાના મોટા અકસ્માત થયા કરે છે, તેને કારણે સામાન્ય માણસ જે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે નોકરી કરવા દહેજ જીઆઈડીસીની કંપનીઓમાં આવે છે તેવા નિર્દોષ લોકો ભોગ લેવાય છે ત્યારે હકીકતનું વર્ણન કરવું ઘણું મુશ્કેલ છે। ત્યારે ભરૂચમાં પણ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ દહેજમાં મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તથા ફાયર સ્ટેશન ઊભો કરાવવા માટે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે। મુખ્યમંત્રીશ્રી સાથે અગાઉ પણ મેં મળીને ફાયર સ્ટેશન મોટું બનાવવા માટે 10 એકર જેટલી જમીન ફાળવવામાં આવી છે અને એ જગ્યા ઉપર મોટા પ્રમાણમાં ફાયર સ્ટેશન બને એ પ્રકારની અગાઉ મેં રજૂઆત કરી હતી અને એમને ધ્યાનમાં લઈ અને અગાઉ આયોજન શરૂ કરેલું છે। સાથે સાથે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનાવવા માટે પણ કાલે મુખ્યમંત્રીને મેં મેઇલ દ્વારા એમને જાણ કરી છે, પછી મારી વાત પણ થઈ છે એટલે એમાં પણ આગળ વધવા માટે 50 બેડની મોટી હોસ્પિટલ બને કે જેથી કરીને સમગ્ર ઇન્ડસ્ટ્રી 300 આવેલી છે। આ 300 ઇન્ડસ્ટ્રીની અંદર વખત વખત અમુક કેમિકલના પદાર્થોનું કારણે ઘણા લોકલ લોકો નોકરી કરતા હોય, પોતાનું જીવન ગુજારતા હોય
એવા સંજોગોની અંદર અને બહારના પણ લોકો ત્યાં નોકરી કરવા માટે આવતા હોય છે, એવા સંજોગોની અંદર આવી વખત વખત મેઘમણીમાં પણ બનાવ બનેલો હતો. બિરલા અને બે સ્ટર્લિંગમાં પણ એક બનાવ બનેલો. સાથે સાથે આવા બનાવ બનતા રહે છે અને હમણાં પણ જે બનાવ બન્યો યશસ્વી કેમિકલની અંદર એ ખરેખર દુઃખદ બનાવ છે. અને એના કારણે તાત્કાલિક જો નજીકમાં હોસ્પિટલ હોય તો તમામ પ્રકારની મલ્ટીપર હોસ્પિટલ હોય તો એને તમામ પ્રકારની દવાઓ થઈ શકે એ માટે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ભરૂચમાં દહેજની યશસ્વી કંપનીના બ્લાસ્ટમાં ઘવાયેલા કામદારોની મુલાકાત લઈ સાંત્વના પાઠવવા સાથે સરકારના ભ્રષ્ટાચારના કારણે આવા બનાવો બનતા હોવાનો આક્ષેપ કર્યો હતો, પરંતુ રાજકીય મુદ્દે મૌન રહ્યા હતા. ભરૂચ જિલ્લાના દહેજ ખાતે યશસ્વી રસાયણ કંપનીમાં થયેલ બ્લાસ્ટ અને આગની દુર્ઘટનામાં 10 કામદારોએ જીવ ગુમાવવા સાથે 40થી વધુ કામદારો ઘાયલ થયા છે. આ હોનારતના પગલે સમગ્ર જિલ્લા સહિત રાજ્યમાં ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિકાસની સાથે તેની નકારાત્મક અસર અંગે પ્રશ્નાર્થ સર્જાય છે. તો આ મુદ્દે રાજકીય આગેવાનો ભરૂચની મુલાકાત લઈ રહ્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પણ આજ રોજ ભરૂચ ખાતે આવી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ઇજાગ્રસ્તોની મુલાકાત લઈ તેમના ખબર અંતર પૂછી સાંત્વના પાઠવી હતી. હોસ્પિટલ ખાતે તેઓ યશસ્વી રસાયણની દુર્ઘટના અંગે નિવેદન આપતા ભાજપ સરકારના ભ્રષ્ટાચારના કારણે ભરૂચ જિલ્લામાં આવા બનાવો વારંવાર બને છે તેવા આક્ષેપ સાથે લોકોની જિંદગી સાથે આ રીતે રમત ન રમવી જોઈએ તે અંગે ઉચ્ચ સ્તરીય તપાસની માંગ પણ કરીશું તેમ કહ્યું હતું. જોકે રાજ્યસભાની ચૂંટણી કે NCP સહિત કોઈ પણ રાજકીય પ્રશ્ન અત્યારે તે વાતો નહીં કહી આ મુદ્દે મૌન રહ્યા હતા. ભરૂચ હોસ્પિટલ ખાતેથી ઇજાગ્રસ્તોની મુલાકાત લઈ શંકરસિંહ વાઘેલા દહેજ જવા રવાના થયા હતા. તેમની ભરૂચની મુલાકાતથી તેમની સાથે દેખાયેલા કોંગ્રેસ જિલ્લાના અગ્રણી અને ગણેશ સુગરના ચેરમેન સંદીપ માંગરોલાની ઉપસ્થિતિથી રાજકીય ચર્ચા અને તર્ક વિતર્ક જરૂર સર્જાવા પામ્યા છે. બે દિવસ પહેલા જે સમાચાર મળ્યા કે દેશમાં એક કેમિકલ ફેક્ટરીમાં બહુ મોટો ધડાકો થયો છે અને લગભગ ઘણા બધા તેના શ્રમિકો કર્મચારીઓ ગુજરી પણ ગયા છે અને ઘાયલ પણ થયા છે. ગુજરી જવાના આત્માને મોક્ષ મળે અને ઘાયલોની ખબર કાઢવા માટે ખાસ આ બરોડા હોસ્પિટલમાં આવ્યો છું. હું દેજ પણ જવાનો છું. એટલું હું કહીશ કે જે કંઈ તંત્રએ ધ્યાન રાખવું જોઈએ, સમયે સમયે પોલ્યુશન બોર્ડવાળા હોય, ફેક્ટરી ઇન્સ્પેક્ટર હોય, પોલ્યુશનવાળા હોય, એન્વાયરમેન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે હોય એ હોય, આ બધામાં મિલીભગત એક જાતની મેચ ફિક્સિંગ, એક જાતનું કરપ્શન, ભયંકર ભ્રષ્ટાચાર અને ખોટું કેમિકલ એક્સના નામની લાયસન્સ એક્સ હોય અને વાય બનાવતા હોય. હવે અનેક બધું આખું ભરૂચ જિલ્લામાં સૌ વિશે દેશમાં જે થઈ રહ્યું છે, મને થયું કે લાવો જે મૃતાત્માઓના પરિવારને અને ઘાયલ હોય એને રૂબરૂ મળીને ખબર પૂછીએ, એ ખબર પૂછવા આવ્યો છું. પરંતુ આખો ભરૂચ જિલ્લો એ એક જાતના ગેસ ચેમ્બર ઉપર ઊભો છે એમ માનીને ચલાય. ગમે ત્યારે કેમિકલ બ્લાસ્ટ થાય અને માણસોના જીવ જોખમમાં મુકાય અને આજુબાજુ બીજા ગામ હોય એ પણ અસરમાં થાય. આનું પાણી હોય એનાથી પાક નાશ પામે, એ પાણીથી શાકભાજી ઉગે તો લોકો મરી જાય. અને એમાં બિરલા કોપર જેવામાં તો રોજ એક મરી જાય, 15 દિવસમાં એક જણ મરી જાય એવા મને કોઈ સમાચાર આપ્યા. અને 5-6 વર્ષમાં તો માણસ ગુજરી જાય આટલું ત્યાંનું એકદમ હેલાર્જસ કહેવાય, કલ્પના બહારનું એવું હેઝાર્ડસ કેમિકલ્સની દુનિયામાં ભરૂચ જિલ્લો જીવી રહ્યો છે. ઓલ ઇન્ડિયા આઈ ફિનિશ દ્વારા ઓલ ઇન્ડિયા લેવલે મેરેથોન દોડનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચના પિતા પુત્રે લે વર્ચ્યુઅલ મેરેથોનમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું.
આઈ ફિનિશ લે વર્ચ્યુઅલ મેરેથોન દોડનું ઓલ ઇન્ડિયા લેવલે કોરોના મહામારી વચ્ચે મે મહિનામાં આયોજન કરાયું હતું. ભરૂચની પ્રીતમ સોસાયટીમાં રહેતા પિતા પુત્રે આ દોડમાં સ્ટાગા એપ દ્વારા ભાગ લીધો હતો. 5 કિલોમીટરની દોડમાં પિતા ત્રીજા સ્થાને, જ્યારે 2 કિલોમીટરની દોડમાં પુત્રી ઓલ ઇન્ડિયા લેવલે પ્રથમ સ્થાને વિજેતા જાહેર થયા છે. લોકડાઉન દરમિયાન વર્ક ફ્રોમ હોમ અને ઓનલાઈન કામગીરીનો ધમધમાટ શરૂ થયો હતો. કેટલીય સ્પર્ધાઓ અને કામગીરી ઓનલાઈન કાર્યરત થઈ હતી. આવી જ રીતે ઓલ ઇન્ડિયા લેવલે આઈ ફિનિશ લે વર્ચ્યુઅલ મેરેથોન દોડ 2020નું 31 મેના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની પ્રીતમ સોસાયટીમાં રહેતા મિતેશ મુંબઈવાલા ઉંમર વર્ષ 50 અને તેમની પુત્રી માહી મુંબઈવાલા ઉંમર વર્ષ 13 લે વર્ચ્યુઅલ મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. મિતેશભાઈએ 5 કિલોમીટરની દોડમાં ઓલ ઇન્ડિયા લેવલે સ્ટાગા એપ દ્વારા રનિંગ ચાલુ કરી જેનું રેકોર્ડિંગ કરી સબમિશન કર્યું હતું. પિતા પુત્રી બન્યા લે વર્ચ્યુઅલ મેરેથોન દોડ પોતાની સોસાયટીમાં જ રેકોર્ડ ટાઈમમાં દોડ્યા હતા, જેમાં 2 કિલોમીટરની દોડમાં માહી મુંબઈવાલા દેશભરમાં પ્રથમ વિજેતા જાહેર થઈ છે, જ્યારે 5 કિલોમીટરની દોડમાં પિતા મિતેશભાઈ તૃતીય વિજેતા જાહેર થયા છે. હાલ લોકડાઉનમાં અહીંયા ભરૂચ છું, પ્રીતમ 1માં 82 નંબરમાં રહું છું અને અમે લોકોએ આઈ ફિનિશ નામની સંસ્થા દ્વારા લે વર્ચ્યુઅલ મેરેથોનનું આયોજન કરવામાં આવેલું, જે 31 મેના રોજ હતું અને એમાં મેં અને મારી ડોટરે 13 વર્ષની મારી બેબી છે એને પાર્ટિસિપેટ કર્યું. અમે 300 રૂપિયા ભર્યા હતા અને 31 મેના રોજ અમે એમાં પાર્ટિસિપેટ કર્યું. એની અંદર હું 5 કિલોમીટરની કેટેગરીમાં હતો અને મારી ડોટર 2 કિલોમીટરની કેટેગરીમાં હતી. હું 5 કિલોમીટરની કેટેગરીમાં ઓલ ઇન્ડિયા 3rd નંબર આવ્યો છું અને મારી ડોટર જે છે એ ઓલ ઇન્ડિયા 1st નંબર પ્રાઇઝ વિન થઈ છે. અને મારા પપ્પાનું અત્યારે ફેબ્રુઆરીમાં એમને એક મેરેથોનમાં પાર્ટ લીધો હતો 5 કિલોમીટરમાં અને જીત્યા હતા. એમથી મને થોડું ઇન્સ્પિરેશન થયું અને આ વખતે લે વર્ચ્યુઅલ મેરેથોન અત્યારે 31st હતી ત્યારે મેં પણ એમના સાથે પાર્ટ લેતો અને સક્સેસફુલી 2 કિલોમીટરમાં ઓલ ઓવર ઇન્ડિયામાં હું 1st રેન્ક આવી છું. પાલેજમાં શુક્રવારની મોડી રાત્રે અચાનક પવન સાથે ભારે વરસાદ તૂટી પડ્યો હતો. ભરૂચ નજીક આવેલ પાલેશ નગરમાં ઘણા વિસ્તારોમાં પાવર કટ થયો હતો. પવન સાથે ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ ઉપર પાણી ભરાયા હતા. વરસાદના આગમનથી લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ફ્રી ટાઈમમાં કંટાળી ગયેલા નાના બાળકો યુવાનો વરસતા વરસાદમાં રોડ ઉપર ઉતરી આવ્યા હતા. પાલેશમાં ચોમાસાના પ્રથમ વરસાદમાં અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ફૂટપાથ સુધી પહોંચી ગયા હતા. વરસાદી પાણીના નિકાલની ગટર લાઇનોની સફાઈ કામગીરી હાથ ધરવા લોકોમાં માંગ ઉઠી છે, જેમાં પ્રથમ વરસાદમાં મોજ મજા કરતા છોકરાઓએ રાત્રિના સમયે વરસાદની મજા લીધી હતી. અચાનક વરસાદ અને ભારે પવન ફૂંકાવાના કારણે ઝઘડિયા તાલુકામાં કેરીના પાકને મોટું નુકસાન, ખેડૂતો પાયમાલ થયા. નિસર્ગ વાવાઝોડાની અસરના કારણે ઝઘડિયા તાલુકા પંથકમાં ભારે પવન ફૂંકાયો હતો અને મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે કેરીના પાકને મોટું નુકસાન થયું છે, જેથી કેરીની ખેતી કરતા ખેડૂતોના માથે મોટું સંકટ આવીને ઊભું છે. ચાલુ વર્ષે આંબા પર મૂળ મોડા આવવાના કારણે અને બદલાતા વાતાવરણના કારણે કેરીનો પાક મોડા આવવાથી બજારોમાં કેરીની અછત જોવા મળી હતી. તેમજ લોકડાઉનના કારણે સમયસર કેરીનો નિકાલ ન થવાથી કેરીની ખેતી કરતા ખેડૂતોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ જાણે થોડી અસર રહી ગઈ હોય તેમ અચાનક વરસાદ આવી જતા ભારે પવન ફૂંકવાના કારણે આંબા પર લાગેલી કેરીઓ નીચે ખરી પડી હતી અને વરસાદ લાગવાથી કેરી ખરાબ થવાની સંભાવના જણાતા તાલુકાના ખેડૂતોએ તાત્કાલિક ઓછા ભાવે કેરીનો નિકાલ કરવાનો વારો આવ્યો હતો. હાલમાં બજારોમાં તો કેરીના ભાવ કેરીની અછતના કારણે ઊંચા છે, પરંતુ લોકડાઉન અને ભારે પવન સાથે વરસાદ તેમજ કેરીની મોડી આવકના કારણે ઝઘડિયા તાલુકાના કેરીના પાકનું વાવેતર કરતા ખેડૂતોને મોટું નુકસાન થયા હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, ચેનલ ઇનમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નિસર્ગ વાવાઝોડાથી કેટલાક ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે અને ગઈકાલે અચાનક વરસાદ તૂટી પડતા આંબાની કેરીઓના વેપારીઓને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. આ વિશે આપણે કેટલાક વેપારીઓ સાથે ચર્ચા કરીશું. ગઈકાલનો જે વરસાદ હતો તેનાથી તમને શું નુકસાન થયું છે? કેરીઓ બધી તદ્દન નીચે પડી ગઈ. રાતે અચાનક વરસાદ ચાલુ થઈ ગયો અને બધી જ કેરીઓ લગભગ નીચે આવી ગઈ છે. આંબા લગભગ ખાલી થઈ ગયા છે. તમે જોઈ લો, આ દેખાય જ છે. કોક કોક કેરી રહી છે, બાકીની કોઈ કેરી રહી નથી ઉપર આંબા પર. તમે લોકડાઉનની કોઈક અસર કરી? બહુ અસર, બિલકુલ ઠપ જ થઈ ગયા હતા ધંધા અમારા. અને તેનીમાં હવે કોઈ વેપારી બી આવતો નહીં, બહારથી કોઈ આવતું જ નથી. મજૂર નહીં મળતા કેરીઓ ઉતારવા સારું. લોકોને ડર એવો છે કે કોરોનાનો ડર એવો છે, એની લીધે કોઈ મજૂર બી નજીક નથી આવતા અને અને વેપારીઓ પણ નથી આવતા કોઈ. એને લીધે બહુ મોટું નુકસાન છે અમારે. તેવડો નુકસાન થયું આ વખતે. ગઈકાલનો જે વરસાદ પડ્યો એનાથી શું નુકસાન છે? નુકસાનની અંદર કેરીઓની ડાળખી જ ભાગી પડી રાત્રે. વજનને પાણીને જે અચાનક વરસાદ જે થયો એની અંદર વજન થઈ ગયું ડાળખીઓ પર, એટલે ડાળખીઓ નીચે પડી ગઈ. તો આ રીતે ઘણા ખેડૂતોને બીજું બધું બી નુકસાન છે. તમારી કેરીની ગરાકી કેવી છે ભાઈ?
भी ग्राहकी तो बहुत ओछी है कारण के लॉकडाउन कारण जो बार ग्राहकों आते सूरत अमदावाद अब स्टेप यूनिटी ग्राहकों आते एना कारण है ने केरी ओछी थी गई बढ़ा वेपारी ओनगार नुकसान ओम जिलो जे दर वर्ष आते ग्राहकों ओनगार आवा बंद थी गयु सवार में बेहन 8 वगे ने सांजे बंद तो भी कहीं ग्राहकी लगे नहीं। तो कैमरामैन सतीश वसावा साथ कादर खत्री चैनल इन भरूच। विश्व पर्यावरण दिवस निमित्ते भरूचना वोर्ड नंबर 2 में स्थानिक काउंसिलर अने विपक्षना नेता द्वारा वृक्षारोपण करवामां आव्यु हतुं। वृक्षारोपण कार्यक्रम में नगरपालिकाना विपक्ष नेता शमशाद अली सैयद, काउंसिलर इब्राहिम कलकल, इकबाल पटेल, साजिद शेख अने नगरपालिका कर्मचारी तेमज स्थानिक रहीशो हाजर रह्या हता। विश्व पर्यावरण की उजवणीना भागरूपे आखा सप्ताहना कार्यक्रमनुं आयोजन करेल छे। विश्व पर्यावरण दिवसनी आप सौने हार्दिक शुभकामना। आज रोज वोर्ड नंबर 2 ना अंदर अमारा नगरपालिकाना बधा सभ्यो द्वारा नगरपालिकाना शहर विस्तारना अंदर वृक्षारोपण करवामां आवेलुं छे अने खास आ पर्यावरण दिवस निमित्ते अमे फक्त ने फक्त पर्यावरण दिवस नहीं पण पर्यावरण सप्ताह दिवस तरीके आनी उजवणी करीशुं। झगड़िया पंथक में भारे पवन साथ वरसाद की धमाकेदार एंट्री, रोड रस्ता पर पानी भराया। झगड़िया तालुकाना ग्रामीण विस्तारों में मोड़ी रात्र गाजवीज साथ धोधमार वरसाद शुरू थयो हतो। वरसाद साथ भारे पवन फूंकायो हतो। अचानक वरसाद की धमाकेदार एंट्री ना कारणे रोड रस्ता पर नगरों में पानी भराया था। गुजरात में हवामान विभागे भारे वरसाद की आगाही करी हती, जेना अनुसार भरूच जिल्लाना अनेक विस्तारों साथे झगड़िया तालुकाना भालोद, उमल्ला अने राजपाड़ी पंथक में वहेली सवारथी ज काळा बिडाड़ वादळों छवाया हता। त्यारबाद मोड़ी रात्र गाजवीज साथ धोधमार वरसाद शुरू थयो हतो। अचानक धोधमार वरसाद ना कारणे तालुकाना ग्रामीण विस्तारों में रोड रस्ता पर नगरों में पानी भराया था। एकाएक वातावरण में पलटो आता वरसाद ना कारणे पंथक में अनेरी ठंडक प्रसरी हती, जेना कारणे नगरजनों गर्मी थी राहत अनुभवी हती। चौमासाना पहला वरसाद नी मजा माणता बाळकों नजरे पड्या हता। झगड़िया तालुकाना रतनपुरना सिद्धी जमातना लोको झगड़िया प्रांत अधिकारी ने आवेदन पत्र आप्यु। गीर सोमनाथ जिल्लाना वेरावळ खाते सिद्धी जमातना युवानोने नजीवी बाबते उच्च ज्ञातिना लोकोए ढोरमार मार्यो। मार मार्या बाद वीडियो वायरल कर्यो। सिद्धी समाज रतनपुर द्वारा प्रांत अधिकारी ने आवेदन पत्र पाठवायो। नराधमोने सखत सजा करवा मांग, अन्यथा आंदोलननी चीमकी। ताजेतरमां गीर सोमनाथ जिल्लाना वेरावळ खाते नजीवी बाबत अंगे उच्च ज्ञातिना लोको द्वारा सिद्धी समाजना युवानोने ढोरमार मारवामां आव्यो हतो अने तेनो वीडियो वायरल करवामां आव्यो हतो। आ बनावने वखोड़वा सिद्धी जमात रतनपुर द्वारा आवेदन पत्र पाठवामां आव्यो हतो। प्रांत अधिकारी झगड़िया ने सिद्धी समाज रतनपुर द्वारा आवेदन पत्र पाठवायो हतो। आवेदन पत्र में जणाव्यु हतो के ताजेतर में गीर सोमनाथ जिला ना वेरावळ खाते सिद्धी जाति ना युवानों ने दोरडा वड़े बांधी तेमने ढोरमार मारवामां आव्यो हतो, तेमज वीडियो वायरल करवामां आव्यो हतो। आ समग्र घटना ने सिद्धी जमात रतनपुरे वकोड़ी नाखी छे। सिद्धी समाज शांत अने सौम्य स्वभाव धरावे छे, तेमज अनुसूचित जनजाति में सिद्धी समाज नो समावेश थाय छे, जेथी एट्रोसिटी एक्ट मुजब नराधमो सामे कड़क कार्यवाही करवा मांग करवामां आवी छे, अन्यथा गांधी चिंध्या मार्गे आंदोलन करवामां आवशे तेवी चीमकी आपवामां आवी छे। अमारा सिद्धी युवाओने કેટલાક ઉચ્ચ જાતિના લોકોએ દોરડા વડે બાંધીને બેરહેમી પૂર્વક માર મારેલ છે। મસ્કરી જેવી ન જેવી બાબતને લઈ આ લોકોએ આ લોકોને ઢોર માર મારી અને તેમનો વિડીયો ઉતારીને વાયરલ કરેલ છે। વારંવાર આ રીતના અમારા સિદ્ધી લોકો પર આવા અત્યાચારો કરતા હોય આના માટે અવાજ ઉઠાવવા માટે અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે કરજણ અને પાલેજમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી અચોક્કસ મુદત માટે બંધનું બળ મારતા ખેડૂતોમાં રોષ।
કરજણ તેમજ પારેત સેન્ટરોમાં વહેલા તે પહેલાના ધોરણે કપાસની ખરીદી સીસીઆઈ દ્વારા શરૂ કરવામાં આવી હતી. 26ના રોજથી ખરીદી શરૂ થતા કરજણ સિનોર આમોદ પાદરાના હજારો ખેડૂતો ટ્રેક્ટરોમાં કપાસ ભરી કરજણ આવી પહોંચ્યા હતા. 5 જૂને શુક્રવારે રાત્રે પાલેજ તેમજ કરજણ પંથકમાં નજીવો વરસાદ થતાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ થતાં ખેડૂતોમાં રોષ ફેલાઈ ગયો છે. હાલમાં હજારો કપાસ ભરેલ ટ્રેક્ટરોનો ભરાવો ખેડૂતમાં ચિંતાના વાદળ છવાઈ ગયા છે. શનિવાર તારીખ 6 જૂનના ખેડૂતોએ ટ્રેક્ટરોમાં ભરેલા કપાસના વેચાણ માટે એકત્ર થઈ કૂપનો બતાવી તો સીસીઆઈએ હાથ ઊંચા કરી દેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વેપારીઓનો કપાસ બારોબાર ખરીદી કરી સીસીઆઈ ખેડૂતોની સાથે અન્યાય કરાઈ રહ્યાનો આક્ષેપ પણ ખેડૂતોએ કર્યો છે. કરજણમાં ખેડૂત આલમમાં રોષની લાગણી જોવા મળી રહી છે. એક મહિનાથી ટ્રેક્ટર ભર રાખ્યો, આજે નહીં લેવાનો. આ ટ્રેક્ટર ખાલી કર કરીશું, અમે ખેતીનું કામ કર કરીશું. શું નામ છે તમારે? બરનાર ભાઈકુમાર છું. જે કૂપનો આપતા હતા એ કૂપનો કેવા વેપારીનો જઈ રહ્યા? વેપારી કૂપન તો કોણ જોણે આવે કારે આપે, પણ એમના મેં ખાલી થાય બરોબર જાય છે. છતાં એમનો કપાસ લેતો લેવાતો નહીં, અને અગાઉ એવું બી જાણવા મળ્યું છે કે જે લોકો કૂપનો વગરના કાં તો જેના પાછળ નંબર છે એ લોકોના કપાસ લેવાઈ ગયા છે. વેપારીઓના બી ડાયરેક્ટ ટ્રેક્ટરો જીનમાં જાય છે સીસીઆઈના સાહેબ અધિકારીઓ જોડે સેટિંગ કરીને, એટલે ખેડૂતોને છેલ્લે મરવાનો જ વારો આવે છે. રાજપાડી પાસે આવેલા રાજપરાની સીમા જુગાર રમતા 5 જુગારીયાને રાજપાડી પોલીસે ઝડપી પાડ્યા. રાજપાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મેળવેલ માહિતીના આધારે તારીખ 5/6/2020 રોજ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. આજ રોજ મળેલ બાતમીના આધારે રાજપારા ગામની સીમમાં ખાડી પાસેથી ખુલ્લી જગ્યામાં બેસી કેટલાક ઈસમો પૈસા વડે પત્તા પાનાનો હાર જીતનો જુગાર રમતા હોય, જે જુગારવાળી જગ્યાએ પીએસઆઈ જેબી જાધવ તેમજ પોલીસ સ્ટાફ સાથે રેડ કરતા જાહેરમાં જુગાર રમતા 5 ઈસમો પકડાયા, જેઓના નામ મુસાભાઈ અહેમદભાઈ ખોખર રહેવાસી ફેઝનગર રાજપાડી, જયેશભાઈ મગનભાઈ વસાવા રહેવાસી રાજપરા નીચલું ફળિયું, રણજીતભાઈ અભયસિંહભાઈ વસાવા રહેવાસી રાજપરા નીચલું ફળિયું, કાંતિભાઈ ફતેસિંહ વસાવા રહેવાસી સાકરિયા, રાહુલ અરવિંદભાઈ વસાવા રહેવાસી જૂનાપોરા વસાવા ફળિયું નાઓના હોવાનું જણાવતા હોય તેઓને ગુનાના કામે અટક કરેલ છે. બીજા 5-1 જેટલા ઈસમો રેડ જોઈ નાસી ગયેલ છે, જેથી દાવ ઉપરના રૂપિયા 8,210 તથા જુગાર રમતા ઈસમોના અંગ ઝડપીના રોકડ રૂપિયા 15,500 તથા મોટરસાયકલ બેગ કિંમત રૂપિયા 40,000 તથા મોબાઈલ નંગ 3 કિંમત રૂપિયા 35,000 તથા જુગાર રમવાના સાધનો મળી કુલ રૂપિયા 98,710 મુદ્દામાલ સાથે ઝડપાઈ જવા બદલ તેઓની સામે જુગાર ધારા કલમ 12 મુજબ રાજપાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.